नमो वितरागाय, नमो वितरागाय, नमो अरिहंताणम्, नमो अरिहंताणम्, नमो सिद्धाणम्, नमो सिद्धाणम्, नमो आयरियाणम्, नमो आयरियाणम्, नमो वत्सायाणम्, नमो वत्सायाणम्, नमो लोए सव्वसाहुणम्, नमो लोए सव्वसाहुणम्, ऐसो पंचण मुक्कारो, ऐसो पंचन मुक्कारो, सव्वपावप्पणासनो सव्वपावप्पणासनो, मंगलानं च सव्वेसिं मंगलानं च सव्वेसिं, पड़वं हवई मंगलम्। पड़वं ओम नमो भगवते वासुदेवाय। नमो भगवते वासुदेवाय, ओम नमः शिवाय। ओम नमः शिवाय, जय सच्चिदानंद। जय सच्चिदानंद, जय सच्चिदानंद दादा, नवीन दादा, दीपकानंद जी। जय सच्चिदानंद। तमार अरे दादा, जय सच्चिदानंद। आपने 15-20 मिनट या बाढ़ को साथ बात करो। दीपकानंद करे, दीपकानंद। ओके कवन, ओके। What should be my resolution for New Year's? No, I didn't get. What is it? Loud. What should be my resolution for New Year's? Wherever you are weak, wherever you are doing wrong, wherever you are not performing, make a list of that and decide that you want to perform wherever you're not listening to your dad and mom. That is where you have to resolve that I will listen to my dad and mom. If you're not doing your prayers, vidhi, regularly, then if you're watching too much of television, playing a lot of games, then you have to cut down that. We're not saying don't play, but everything must have some limit, no? Anything unlimited, out of limit, is abnormal. And if it is abnormal, then it's going to hurt you, damage your inner machinery. You know, our body is a machinery. Body is a Yes. machine. Yes. Like it works, it acts, it thinks, it sees, it listens, it feels. So all these are machinery. The living part is inside. So that living part is who you are. So you must decide and resolve what you want to do. For the benefit of parents or for your own benefit? For the benefit of your ba or your own benefit? My own benefit? I think so. What do you think? Yes. Correct. Right. Very good. So you are a smart kid, like Kush and Tarak and Hetvi and Kushi and Vidhi and all our satsang kids are very smart. Correct? See, one thing is very clear. Do you know this? Your parent, your mama, or your ma, or someone, they make tea. Yes. And do they strain it or without straining they give? So, They strain it. what if they give without straining? Just imagine what could happen. One day, you're secretly, We can't secretly, drink. no, We no, can't no, no, drink. no, that's true, but secretly you tell your mom or your ba that don't strain today. Just give the tea as it is and see how does your dad respond. When my daddy's right next to me. That's what, see,
how you could easily anticipate that how your daddy going to respond. Not respond, even react. Maybe get mad. What's happening to you? You don't even know that you should strain it and give. In the same way, we must have a filter. So any wild thing can come in our mind. But then you should be wise and smart enough to strain it before coming out. And that will happen. Yes. Like how your mama or ba is vigilant. She never forgets to strain the tea before giving, before serving. Okay, so this is the key. Yes. Because you don't want those leaves, right? You want it for the tea, but then once the tea is made, it's of no use. So that way, whatever you don't want, you have to learn to filter it out and remind yourself every day. Yes, I will. Then it will work. Dada. Do you ever forget to take bath? Do you ever forget to take breakfast? Your lunch? No. Do you ever? No. So, that's what. Why you don't forget? How is that you remember? Because okay, do you ever forget to brush your teeth? Imagine. No. Sometimes you just don't brush your teeth and sleep. Yes. Or maybe after waking up you don't brush your teeth and have your breakfast. No, never. If I don't brush for one night, How is that happening? Who told your body? Who told Kavan? So for brushing your teeth and other things which you are doing even without reminding yourself, you know what is it? It is like... I feel so good. It's already programmed inside. So that which is not programmed, you have to program it yourself. That's why you must resolve. And the birthday, Diwali day, New Year's day, these are wonderful days wherein you recall all your mistakes, your shortcomings, your weaknesses, and you resolve for them. Deepak Dada. But you don't have any weaknesses. No? What do you think, Radhi Dada? I have. Deepak Dada. Yes. Santa Claus came to my home. And he said Cowan told him that Cowan is going to now see very less TV now because her parents and Ba are complaining too much. So Cowan is going to be a nice boy. That's good. That one thing will be very good. Kabir will get a good example. So you don't have to shout at him more. Because he will watch you, he will look at you and he will learn and he will do and that's how. But I don't think so. Kushi watch Vidhi doing things. Deepak Dada, where did he learn from? Deepak Dada, let us see what Vidhi's resolution is going to be. Okay. And then we'll ask Hetvi and then Kush. So, Nakki Kariyu, Ravi, Nava Varas, Nakki Avta Varas, Mate Su Karvu, Che, Su Nakki Karvu. Important kind. હા નક્કી તો આજે જ કર્યું ઘણું બધું કે એમ કે હવે નવું વર્ષ સ્ટાર્ટ થાય છે તો થોડું વહેલી ઉઠવાનું ટેવ પાડીએ પછી વિધિ કરીએ રેગ્યુલર થોડું એટલે શું પણ વોટ ઇઝ ધ ડે ટાઈમ શું એનો એટલે વહેલો ઉઠવાનો ટાઈમ હા અત્યારે તો 8 વાગે તો ઉઠી જઉં છું બટ 6:30 ઉઠી જાય છે ઓ બાપરે સો અર્લી ના લેટ છે અચ્છા મમ્મી કેટલા વાગે ઉઠે છે મમ્મી બી 7:30 ઉઠી જાય પપ્પા કેટલા વાગે ઉઠે છે પપ્પા બી અમારી સાથે જ ઓ સુખી ઘર છે એટ માય પ્લેસ માય ડેડ યુઝ ટુ વેક અપ એટ આઈ બિલીવ 4:45 My mom used to wake earlier, even earlier than my dad. So we were all used to waking up early, 5:45.
Because if we wake up early, then we come in that way. My daddy wakes up at 3 o'clock in the morning. Because she doesn't get sleep. Did you ask her any time? She does get sleep. A lot of sleep. Hmm. Not so sleep. She wakes up from what is your resolution, Hathwi? Hathwi, and then we'll go to Kush. Hathwi, so lucky for his now over us. મે પણ સવારે વહેલા ઉઠવાનું અને પહેલા વિધિ ને બધું કરવાનું અને સારી રીતે મમ્મીને હેરાન કે ફેમિલીમાં હેરાન ઓછું કરવાનું સતાવાનું વેરી ગુડ ખુશ ગુસ્સો થોડો ઓછો કરવાનો વેરી ગુડ તમે વહેલા ઉઠવાનું કયો તમે નક્કી કરો ટાઈમ દીપક દાદા કે છે ઓકે ખુશ તારું શું રેઝોલ્યુશન છે વહેલો એટલે સાડા એટલે સાડા સાતે કરે તો વોટ અ બિગ ડીલ અમે નાના હતા ને દીપક દાદા અમે 5:30 વાગે ઉઠતા હતા અને બાપુજી સાથે એક્સરસાઇઝ કરતા હતા સવારના 5:30 એવરી ડે 7 ટાઈમ્સ અ વીક પણ આ લોકોના ડેડી મમ્મી જ મોડા ઉઠે છે તો શું કરવાનું એમના ડેડીને કહું પછી વહેલા ઉઠો ઓકે ખુશ મારા 6:30 એ ઉઠે છે બા 4 વાગે ઉઠે છે હા તારે 7:30 ઉઠવાનું Well, I haven't, I didn't think of more. Okay, you talk to and let us know on Sunday, okay? Okay, Devan. Yes, you should not keep on. Mobile, what's your Devan? To Corona? Mobile, what's your Devan? I can, you get it? Mobile, what's your Devan? Mobile, what's your Devan? Oh, very good. That's a good resolution. Movie. My resolution is to get good marks in hell. Okay. તો હવે નવીન દાદા તમે બોલો કે લોકોએ શું રેઝોલ્યુશન કરવું જોઈએ આ બધું સાંભળીને મારે પૂછવું છે કે હું જેને મમ્મી ને રોજ થોડું થોડું હેરાન કેમ કરું છું ચાલુ રાખજે બંને કરી દેતો તને પપ્પા મમ્મી વળતા નથી એ લોકો ગુસ્સે થાય ને તો તારે બંધ કરી દેવા વડે એટલે કહેવાનું સોરી પણ થોડી તો મસ્તી કરવી પડે ને તને કેટલા ભાઈ બહેન છે એક પણ નહીં ને એટલે પછી તારે ડેડી મમ્મી જોડે રમવું જ પડે ને કવન છે ને એને નાનો ભાઈ છે એટલે એની જોડે માથાકૂટ કર્યા કરે રમ્યા કરે કઈ પણ કરે આમાં દેવન તને ભાઈ બેન છે કોઈ ના કોઈ નથી તું પપ્પા મમ્મી ને હેરાન નથી કરતો રમતો નથી એમની જોડે
કેમાં ભણે છે કયા સ્ટેન્ડર્ડમાં પણ ના ના દેવમ 5th સ્ટેન્ડર્ડમાં કયા 5th કે 8th 5th અચ્છા ફિફ્થ એટલે જો આ મોટો થઈ ગયો ને એટલે હવે બના દેવ નાનો તો તારે પપ્પા મમ્મીને હેરાન કરતો હતો ને રમો મારી જોડે આ તો એ તો ધેટ્સ ફાઇન ઇટ પ્રહર તને ખબર પડી ગઈ તારે રમવાનું પપ્પા મમ્મી જોડે પણ જો ગુસ્સે થઈ જાય ને તો પછી તારે સોરી કહી દેવા ઓકે તો પછી તું કોની જોડે રમે મમ્મી પપ્પા જોડે હા પણ એટલે રમકડા જોડે તો ના રમાય ને કેટલું રમવાનું ના રે મારી ગેમ છે ને એ મોટા ભી રમી શકે ને એટલે પણ તોય પપ્પા મમ્મી ને ભેગા કરવા પડે ને તારે રમવા માટે એ લોકો કામ કરે પપ્પા તો કોઈક વાર રમે છે કારણ કે એમને તો ઓફિસ જવાનું હોય ને અને ઘર એટલે રમતા નથી એ તો બરાબર છે કઈ નહીં તો મમ્મી મમ્મી ફ્રેન્ડ જેવા છે ને મમ્મી રમે છે હા બસ તો મમ્મી જોડે રમવાનું પછી એમને બહુ હેરાન નહીં કરવાનું અને હેરાન ના હોય તો હું એકલો એકલો રમ્યા કરું હા એટલે હેરાન થાય ને એટલે કે ને બૂમ પાડે ને એટલે તારે તરત સ્ટોપ કરી દેવા ઓકે એટલે તું આવું ડિસાઈડ કરે ને કે મમ્મી હેરાન થશે ને તો હું સ્ટોપ કરી દઈશ તો પછી તને અંદરથી બી સ્ટોપ કરવાનો વિચાર આવશે નહીં તો તું સ્ટોપ નહીં કરે તું વધારે મમ્મીને હેરાન કરશે ખબર પડી એટલે દાદાએ શું કીધું આપણું મશીન છે ને આ બોડી છે ને મશીન છે આપણે જેવું નક્કી કરીએ ને એવું થાય whatever you decide it happens એટલે આ નક્કી કરવાનું ડિસાઈડ કરવાનું બધાને ખબર પડી ગઈ હા જો તો દીપક દાદા આપણે દાદા ભગવાન જેવું બનવું હોય તો શું રેઝોલ્યુશન કરવું જોઈએ દાદા ભગવાન જેવું પહેલા તો ભણવું પડે ભણવાનું બધા ભણે છે ને સારી રીતે હા હા કૃષ્ણે વધારે માર્ક્સ લાવવા છે તો બરાબર છે પછી દાદાએ જે પ્રેયર્સ આપી છે ને તે કરવાની કારણ કે દાદા જે પ્રેયર આપી છે ને એ બહુ પાવરફુલ છે તમને લોકોને બધાને ખબર છે પ્રહર તને ખબર છે દાદાએ પ્રાર્થના આપેલી છે તે દેવમ તને ખબર છે ના મને નથી ખબર દન ત્રિમંત્ર સાંભળ્યું છે નમો અરિયંતાણ નમો સિદ્ધાણમ એ ખબર છે હા હું બોલું છું હા તો એ તારે છે ને સવારે 5 times બોલવાનું અને સુતા સુવા જાય ને ત્યારે 5 times બોલીને સુઈ જવાનું આવડે આવડે છે તને એમને આવડે છે વેરી ગુડ બરાબર અને આપણે શું કહેવાય સન્ડે છે ને શનિવાર રવિવારે તું 7:45 જોઈન થજે ઓનલાઈન તો તારા જેવા છોકરાઓ બધા બહુ બધા આવે છે 8:45 રાઈટ તું નોટ કરી દેજે મમ્મીને કહેજે કે 8:45 મને ચાલુ કરી આપજો 7:45 કે 7:45 7:45 હા તો 7:45 કરેક્ટ 7:45 નોટ 8:45 7:45 હા તો એમાં પછી તને ડિટેલમાં વાત થાય પણ આટલું તો પહેલા 5 times હમણાં ચાલુ કરી દેજે હા વેરી ગુડ બોય બહુ ડાયર એટલે જસ્ટ હું મારો એક્ઝામ્પલ આપું કે આઈ વોઝ નોટ સ્ટડિંગ વેરી વેલ હું બરાબર ભણતો નહોતો અને મારા ભાઈ છે ને મોટા ભાઈ એ ક્લાસમાં ફર્સ્ટ આવતા હતા અને ડિવિઝનમાં ફર્સ્ટ આવતા હતા તો પછી મારી તો પ્રોબ્લેમ થાય કે નહીં બહુ પ્રોબ્લેમ થાય પણ એક વખત છે ને હું ફેલ થયો આઈ ફેલ્ડ પણ એ ગ્રેડ વોઝ બેડ પેલું 6 મિડલ મિડ ટર્મ એક્ઝામ આવે ને એમાં 6 માસિક એક્ઝામ આવે ને એમાં પછી જો ભાઈ મોટા ભાઈ ક્લાસમાં ફર્સ્ટ આવતા હોય અને મારો જો આવી રીતે ફેલ થાઉં એક સબ્જેક્ટમાં ફેલ થયો તો તે મેથેમેટિક્સમાં તો પછી લોકો શું કરે મને જમવાનું પણ આપે એ શું કહે છે ભણવું નથી ભૂખ શાની લાગે છે ખાવા શું કેમ જોઈએ છે તને ચાલ તને કઈ ખાવાનું નથી મળવાનું પછી આવું થાય તો અંદર કઈ કેમ ને ગુસ્સો આવે તો શું કરવાનું કોઈ સાંભળે નહીં પણ મારા ભાઈ બહુ ભણતા હતા ને એટલે પછી મેં નક્કી કર્યું
કે જો ભાઈ ભણી શકે છે ને તો હું કેમ નહીં ભણી શકું, હું પણ આ લોકોને બતાડી દઈશ. એ બતાડવા બતાડવામાં હું એન્જિનિયર થઈ ગયો, ખાલી બતાડવામાં અને એન્જિનિયર થઈ ગયો. પછી દાદા મળી ગયા છે, કઈ લગી આવી ગયો, ગબડતો ગબડતો ખબર પડી ગઈ. પણ એ ડિસાઈડ કર્યું હતું એવરી મોર્નિંગ હું ભણીશ, બરાબર. એટલે આ રિઝોલ્યુશન એવરી યર, યર નેક્સ્ટ યર માટે તો કરવાનું, પણ યુ મસ્ટ રિઝોલ્વ એવરી ડે. એ આપણી જે દાદાએ પ્રેયર્સ આપી છે ને, પ્રાર્થનાઓ, એમાં એ રિઝોલ્યુશન છે. આપણે કહીએ છીએ ને પ્રાર્થના વચન કાયથી કોઈને કિંચિત માત્ર દુઃખ ન હો, ન હો, ન હો, એ આપણે ડેલી રેઝોલ્યુશન કહેવાય, એને રોજનું નક્કી કરીએ છીએ આપણે. સમજાયું? એટલે કુશ, તો રોજ તારે ડિસાઈડ કરવાનું કે આઈ વિલ સ્ટડી વેલ, આઈ વિલ ગેટ ગુડ ગ્રેડ્સ. સમજી ગયો? હવે મોટા લોકો જોડે વાત કરીએ. હું છે ને મેથમાં હંમેશા ફર્સ્ટ આવું, હું સેકન્ડ સ્ટેન્ડર્ડનો છું, ફર્સ્ટ સ્ટેન્ડર્ડમાં ઓલિમ્પિયાડ એક્ઝામ હોય ને એમાં મેથમાં મારા 40 આઉટ ઓફ 40 આયલા, બધા 35 35 બધા સાચા. બહુ સરસ, વેરી ગુડ, કીપ ઈટ અપ. હા, આવું જ કરી રાખજે, છેક લગી ગાડીને ધીમી નહીં પાડતો. ઓકે, જય સચ્ચિદાનંદ. દાદાની ઓડિયો ક્લિપ માં સાંભળ્યું હતું કે નિશ્ચય એટલે કે આત્મા શુદ્ધ જ છે, વ્યવહાર શુદ્ધ હોવો જોઈએ, જ્યાં સુધી વ્યવહાર શુદ્ધ નહીં થાય ત્યાં સુધી મોક્ષે જવાય નહીં. તો વ્યવહાર શુદ્ધ એટલે શું અને કેવી રીતે થાય? દાદા ભગવાને કહ્યું કે ખરેખર વ્યવહાર આત્મ પ્રાપ્ત થયા પછી ચાલુ થાય છે. શું છે વ્યવહાર? આત્મા પ્રાપ્ત થયા પછી ચાલે છે. એટલે કે હું શુદ્ધાત્મા છું રહીને જે સંજોગ જે અવસ્થા આપણી સામે આવે છે એ વ્યવહાર જે કરવામાં આવે છે બધો વ્યવહાર શુદ્ધ થઈ જાય છે. શું થઈ જાય છે? હું શુદ્ધાત્મા છું અને આ કૃષ્ણ વ્યવહાર કરી રહી છે એ પ્રમાણે જે વ્યવહાર કરવામાં આવે એ બધો વ્યવહાર શુદ્ધ વ્યવહાર કહેવામાં આવે છે. એ વ્યવહાર તમને ફરીથી ભેગો થતો નથી, બરાબર. ને જ્યાં સુધી આત્મા પ્રાપ્ત નથી થયો ત્યાં સુધી વ્યવહાર આ શું કહેવાય, વ્યવહાર પ્રાપ્ત થયા જ કર્યા આગળ બરાબર. કારણ કે અકર્તા પદમાં રહીને જે ક્રિયા કરવામાં આવે એ બધી શુદ્ધ જ થઈ જાય છે અકર્તા ભાવમાં, બરાબર. એટલે ભગવાન કહે છે કે અકર્તા ભાવમાં રહો ને બહુ થઈ ગયું. ને અકર્તા ભાવમાં રહેવા માટે આ દાદા બધા સાધનો આપ્યા, ચરણ વિધિ આપીને બધું આપ્યું. એટલે કે વ્યવહાર શુદ્ધિ એ બહુ જ જરૂરી છે. કારણ કે હવે આપણે આપણો વ્યવહાર જ બાકી રહ્યો છે, એટલે જેટલો વ્યવહાર શુદ્ધ થતો જાય આપણો એટલો આપણે નિશ્ચયમાં સ્થિત થતા જઈએ, આત્મામાં સ્થિત થતા જઈએ અને પોતાનો અનુભવ આખો ખુલ્લો થતો જાય. એટલે કે અનુભવ આખો ખુલ્લો થવા, ખુલ્લો ક્યારે થાય? તો કે આ વ્યવહારને તમે કરનારો આ ફાઇલ નંબર એક ને હું શુદ્ધ આત્મા, એટલે બધો જ વ્યવહાર શુદ્ધ થવાની પ્રક્રિયા ચાલી. જ્ઞાનીઓ આવી રીતે જ વ્યવહારને શુદ્ધ કરતા હતા. બસ કે આ ફાઇલ નંબર એક શું કરી રહી છે એને એને જુઓ, એટલે બધો વ્યવહાર શુદ્ધ થઈ જાય. એટલે જ્ઞાન લીધા પછી તો વ્યવહાર શુદ્ધ થઈ ગયો કહેવાય ને? ના, આપણી પાસે ડિસ્ચાર્જ કર્મો છે ને સામે, એ બધો અશુદ્ધ વ્યવહાર છે. શું છે? અશુદ્ધ વ્યવહાર છે. એટલે કે જે એની શુદ્ધ એ શુદ્ધ ન થાય ત્યાં સુધી આપણો અનુભવ ખુલ્લો થતો નથી. એટલે કે જેમ જેમ શુદ્ધ થતો જાય એમ એમ એ બધા કર્મો પૂરા થતા જાય, વ્યવહાર શુદ્ધ થતો જાય ને આપણે મોક્ષ તરફ આગળ વધતા જઈએ. એટલે એક બાજુ આખો વ્યવહાર પૂરો થાય ને બીજી બાજુ મોક્ષ થઈ જાય. કે એટલે કે દાદા કે છે કે અમે તમને જ્ઞાન આપ્યું ને કે છે
પછી તમે આ ક્ષેત્રમાં હો જ નહીં, કહે છે. સીધા મહાવિદ્ય ક્ષેત્રમાં જાઓ. પણ કેમ નથી જતા? તો કે વ્યવહાર તમારો બાકી છે, કે છે. વ્યવહાર એટલે આ ડિસ્ચાર્જ કરવો, બાકીના કર્મો જે બાકી છે એના આધારે તમે અટક્યા છો. હવે તમારે કેટલી ઉતાવળ છે એ તમારે જોવાનું આગળ જવા માટેની. જો ઉતાવળ હોય આપણે તો એ વ્યવહારને આપણે જોવો પડે, બીજું કશું કરવાનું નથી. આપણે બીજી કોઈ ક્રિયા નથી, બરાબર. બસ તમે તમારા સ્વભાવમાં રહી ને આ નીકળતા વ્યવહારને જોયા કરો, કામ થઈ ગયું આપણું, બરાબર. હવે એક જ વસ્તુ બાકી રહી ને, વ્યવહાર શુદ્ધ કરવાનો, બસ, બરાબર છે. એટલે જેવી રીતે સિમંદર સ્વામી ભગવાન હોય એમના આયુષ્ય કર્મ બાકી જ આખું, તો કેવી રીતે આવી રીતે જ હોય, પોતાના સ્વભાવમાં હોય એટલે પેલું પૂરું થતું જાય બધું, શું છે, બરાબર. એટલે પોતાના સ્વભાવમાં રહીને ફાઇલ વન શું ક્રિયા કરે છે, અંતિમ ઉપાય આ જ છે, અંતિમ ઉપાય. એટલે કે અંતિમ ઉપાય આવો છે આ. એટલે દાદા કે છે ને, અમે આવી રીતે આ બધું તમારી હાથે કરીએ છીએ, શું છે, વ્યવહાર જ છે ને, કે છે. પણ વ્યવહાર કરતા કરતા અમે નિશ્ચયમાં રહ્યા કરીએ, શું કે છે, વ્યવહાર કરતા કરતા નિશ્ચયમાં રહ્યા. મને નિશ્ચય કરવો ના પડે તો સ્વભાવ જ હોય એમને, શું છે, થઈ રહેલી ક્રિયાને જોવાનું જ હોય. આપણે હજુ નક્કી કરવું પડે, શું કરવું પડે, નક્કી કરવું પડે. એટલે કે જેટલી વાર કાચું પડતું જાય એટલી વાર નક્કી કરવાનું, બરાબર. એટલે આવી રીતે મૂકવું પડે આપણે વચ્ચે વચ્ચે આ વ્યવહારની સાથે સાથે, જ્યાં સુધી આપણો પોતાનો સ્વભાવ ખુલ્લો ન થાય, જ્યારથી વ્યવહાર શરૂ થયો ને પૂરો ના રહે ત્યાં સુધી નક્કી કરવું પડે. ખરેખર તો જ્યારથી વ્યવહાર શરૂ થાય અને પૂરું થાય ફાઇલ, ત્યાં સુધી આપણે જોવાની પ્રક્રિયા આપણી ચાલુ રહેવી જોઈએ, બરાબર. એ કન્ટિન્યુઅસ રહેવી જોઈએ આખી, આ કન્ટિન્યુઅસ રાખવા માટે નક્કી કરો બસ, બરાબર, કે આ કૃષ્ણ રહે છે કે નથી રહેતી. હમણાં જે સંજોગ બની ગયો આપણો, એમાં કૃષ્ણ કેવી રીતે રહી, કૃષ્ણ ભણાવે, પ્રોફેસર છે ને કૃષ્ણ, શું કરતા રહે, હા પ્રોફેસર છું, હા હા, તો ભણાવતી ઘડે એને શું રહે છે, કેવું રહે છે, કોઈ છોકરા કોઈ છોકરા છોકરી પ્રત્યે કેવું રહે, બરાબર, કોઈના પ્રત્યે સારું રહે, કોઈના પ્રત્યે ના સારું રહે, એ બધું અંદર જોયા કરવાનું. આપણે કશું કરવાનું નથી, એને સુધારવાનું નથી, જુઓ એ સુધાર્યું કહેવાય, શું કહેવાય, જોયું એ જ, બરાબર. હા આપણે શું કરીએ, સુધારવા જઈએ પાછું, મને આવું કેમ રહે છે, મને આવું ના થવું જોઈએ, મેં જ્ઞાન લીધું છે, એ કોઈ આ દ્વંદ ઉભો ના થવો જોઈએ વચ્ચે. અચ્છા, બરાબર. આપણે તો અંદર સારું થાય ખોટું થાય એને જોયા જ કરવાનું, એટલે જોઈએ. એમાં પણ કૃષ્ણને આ રીતનું થાય છે, એટલે કૃષ્ણને રાગ થાય છે, કૃષ્ણને દ્વેષ થાય છે, એ રીતે જોઈએ. હા એ રીતે ને, એ ભાગ જ આપણો નથી, એ ભાગ જ નથી આપણો, ભક્ત પરમાનંદ છે, શું છે, પરમાનંદ છે. હા આપણને શું છે, ઘણી વાર દ્વિધા ઉત્પન્ન થાય કે આવું કેમ થાય, જ્ઞાન લીધે આટલા વર્ષ થયા છતાં મને આવું કેમ થાય છે, બરાબર. એટલે બંને ભાગ અલગ જ છે આખા, ને અલગ રહે એ આપણે એ જોવાનું છે, આપણે બે અલગ રહે, બરાબર. કૃષ્ણ કઈ ભૂલ કરે તો એની પાસે જે થતું એ કરાવવાનું એની પાસે, બરાબર. હા બાકી આપણું કશું, અંતસ્કરણ શું, અંતસ્કરણમાં જે ઊભું થતું હોય છે એને જોવું, હા અંતસ્કરણમાં, બરાબર. એટલે ચોખ્ખું કરવાનો અંતિમ ઉપાય, વ્યવહાર શુદ્ધ કરવાનો અંતિમ ઉપાય, બરાબર. શું બને છે ને જુઓ, બરાબર.
એટલે આપણે આપણો સ્વભાવ એ તો આખો જે વ્યવહાર એના સ્વભાવમાં જ હોય છે. શું હોય છે? તમે જે રીતે વીટીલા જે રીતે ઉપલ્યા કરે છે. હવે તમે તમારા સ્વભાવમાં રહો. વ્યવહાર શું કે છે? હું શા માટે આવું છું કે તમારા તમે તમારા સ્વભાવમાં રહી શકો એટલા માટે હું આવું છું. એટલે કે તમે તમારા સ્વભાવમાં રહીને મને પૂરો કરો. કે શું કે છે? તમારા સ્વભાવમાં રહીને પૂરો કરો. કારણ કે પહેલા તમે જે ભૂલો કરી છે અને ભૂલને અત્યારે સુધારી લો એટલે હું જતો રહીશ. શું કે છે? બરાબર, ભૂલને સુધારી રહો તો હું જતો રહીશ. હા, મારે કઈ ઊભું નહીં રહેવું. મારે કઈ તમે આ બેસવું નથી. હું તો જવા માટે જ આવ્યો છું. પણ તમે સરખી રીતે રહો તો હું જતો રહું. શું કે છે? સરખી રીતે રહો તો જતો. હા, જે રીતે કોઈ માણસ આવ્યો હોય આપણી પાસે અને આપણે સરખી રીતે એની સાથે વાતો કરી બધું કર્યું તો માણસ સારી રીતે ખુશ થઈને જતો રહે કે ના જતો રહે? ખુશ થઈને જતો રહે. પણ વચ્ચે આપણે કે તું આમ છું તું તેમ છું તો પેલો માણસ પછી શું કરે? એ આપણને બતાવી દે ને. બતાવી દે. બરાબર. એટલે આ વ્યવહાર પણ આવા જ છે બધા. આપણે નવીનાનંદજી આજે સવારે એક છે ને મહાત્મા એ દાદાનું એક પેલું શું કેવાય સૂત્ર જેવું લખાણ આ વ્યવહાર પર આપેલું છે. આપણે જોઈએ, બહુ સારું છે. ખાલી વાંચી જઈએ. વંચાય છે. આ જગત શું છોડે છે એ ગમે તે તમારો ધર્મ હોય, તમે ભગવાનને પામેલા હોય કે ભગવાન થઈ ગયા હોય, પણ વ્યવહાર તમારો દેખાડો. વ્યવહાર આદર્શ જોઈશે, વિધાઉટ એની વીકનેસ. એવો વ્યવહાર જોઈશે, જોઈએ. આ ગપ્પુ ના હોય. આ તો પ્યોર પ્યોર. આ તો 99,995 નહીં, 99.95 નહીં, પણ 99.99 ના ચાલે. 100% જોઈશે, પૂરેપૂરું, બિલકુલ પરસેન્ટ પર્સન પૂરતી પણ જગ્યા ના સમાય. વાડ પૂરતી પણ જગ્યા ના સમાય. ઓ, વાર વાર સેન્ટ વાર એટલે કોઈનો પણ સામે ક્લેમ ના રહ્યો એટલે સમજીશું કે આપણો વ્યવહાર પૂરો થઈ ગયો. વ્યવહાર કોઈનો ક્લેમ ના રહેવો જોઈએ. થર્મોમીટર થયું, કોઈનો ક્લેમ ના રહે એટલે કોઈનો એટલે એ થર્મોમીટર શું? તો કે આપણને જ અંદર નાખવું કે એ થર્મોમીટર. બરાબર. આપણને પોતાને જ ખબર પડે. શું છે? હા, એટલે આપણને પોતાને ખબર પડે કે આ બરોબર છે, આ બધી વસ્તુ એ બરોબર છે. બરાબર. પોતાને જ ખબર પડે એટલે પોતાને સેટિસ્ફેક્શન થાય કે આની સાથેનો વ્યવહાર કમ્પ્લીટ થયો છે, એના માટેના કોઈ સ્પંદન કે કઈક વિચાર ના આવે ત્યારે કહેવાય. તો કે એ ક્યારે કહેવાય? તો કે તમે પોતાના પોતાના નિજ સ્વભાવમાં જ્યારે રહો ને ત્યારે એ વ્યવહાર એક્ઝેટ થયા કરે. અચ્છા, બરાબર છે. તમે તમારામાંથી પોતાની સીટ ઉપરથી ખસો ને ત્યારે વ્યવહાર આમથી આમ થાય છે. એટલે કે તમારી સીટ ઉપર છો એનું પ્રમાણ શું? તો કે વ્યવહાર એક્ઝેટ થાય. વ્યવહારમાં કોઈ ભૂલ ના કાઢે તમારી. શું ના કાઢે? કોઈ પણ વ્યક્તિ તમારી ભૂલ ના કાઢે. એ મોટા મોટું પ્રમાણ. બરાબર. કારણ કે જ્યાં સુધી ભૂલ કાઢે છે ત્યાં સુધી આપણો વ્યવહાર બરોબર નથી. જે તો દાદા કોઈને લડતા હતા, દાદા કોઈની સાથે વાત કરતા હતા, છતાં પણ કોઈ વાંધો ના ઉઠાવે એને ગમે એ વસ્તુ. દાદા કોઈને લડે તોય ગમે. શું થાય? લડે તોય ગમે. એટલે તમારું જેટલું અંદર પ્યોર થતું જાય ને, તમે જેટલા કરતા પદમાં રહો એટલું બધું તમારું પ્યોર થતું જાય. અને પ્યોર થતું જાય એટલે તમે કોઈ પણ વ્યક્તિને ગમે તે વસ્તુ કોણ તો એને ગમે. શું કહે? બરાબર. પ્યોર થઈ એટલે ગમે વ્યવહાર. દાદા તો બધાને જોડો મારતા હતા ને, બૂટ મારતા હતા, તોય બધાને ગમતું હતું. બધા માગે ઉપર, દાદા મને કરો ને, મને મારો ને, મને મારો ને, બધા પડાપડી કરે. તો કે આ પ્યોરિટીની નિશાની છે. શું છે? જેટલું જેટલું પ્યોર થયું ને આખું જગત દાદા કે તમારું છે. અચ્છા, એટલું પ્યોર છે આખું જગત તમારું છે.
બરાબર, એટલે જેટલું આપણે પોતાના સ્વભાવમાં રહે એટલો વ્યવહાર ચોખ્ખો થતો જાય. બરાબર, ચોખ્ખો જ થતો જાય, એને છૂટકો જ નથી. બરાબર, જે પેટમાં ખાવાનું પડ્યું તો ભૂખ મટવી જ જોઈએ, શું થાય. બરાબર, અને પેટ દુખવું ના જોઈએ. હા, ના દુખવું જોઈએ, પણ નવીનું તો દુખે ને. આ તો બધી મશીનરી છે. બરાબર, એને જોવાની. હા, મશીન કેવું ચાલે છે આપણે નથી જોતા, આપણને ઓબ્ઝર્વર તરીકે ઉભા રાખ્યા હોય, સુપરવાઇઝર તરીકે. અત્યારે બધા ઓટોમેટિક મશીનો આવે, શું આવે, પણ તમારે ત્યાં જોવા પડે, ઉભા ઉભા જોયા કરવું પડે મશીન. કઈ આમથી આમ તો થતું નથી ને. બરાબર, કઈ મશીન આમથી આમ ખોટ, એથી આમથી આમ થયું તો એને પછી એને કઈ કરવું પડે. બાકી તો મશીન સીધું ચાલતું હોય, ભાઈ ક્યાં એને કશું કરવાનું રહે છે. ના, પછી કઈ ના કરવાનું રહે. મારો એક ક્વેશ્ચન હતો કે એ મહાત્મા મને મુવાનું મોહ હોય, આપણે જે કહે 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 છે ને કે મુવા શબ્દ, મુવાનો જે મોહ હોય, પછી માયા આવે, પછી મમતા આવે, તો એ મોહ ક્યાંથી આવે? એકચ્યુઅલી અહંકારના કારણે આવે કે શું છે આનું? મોહ ક્યાંથી આવે તો કે આપણી આપણી જર અંદરની બિલીફ બદલાય ને, કે આમાં સુખ છે એટલે મોહ ઉત્પન્ન થાય. આપણી બિલીફ બદલાય તો, જો પોતાની અંદર સુખ છે એવી બિલીફ તમને ઉત્પન્ન થાય તો મોહ ઉત્પન્ન ના થાય. આ બધો જે મોહ ઉત્પન્ન થયો છે એ રોંગ બિલીફને કારણે ઉત્પન્ન થયેલો છે. જેટલી જેટલી રાઈટ બિલીફ અંદર સેટઅપ થતી જાય એટલો એટલો મોહ ખલાસ થતો જાય. જ્ઞાની પુરુષની અંદર બિલકુલ રાઈટ બિલીફ કામ કરતી હોય એટલે એને કોઈ પણ જાતનો મોહ જ ના હોય. જેમાં જેમાં તમે સુખ માનો ને ત્યાં ત્યાં મોહ ઉત્પન્ન થાય, સુખ માનો ત્યાં. એટલે માન્યતાને કારણે, રોંગ બિલીફને કારણે આ મોહ ઉત્પન્ન થઈ જાય છે. માણસને તો સુખ જોઈએ કે નહીં? આજ જોઈએ ને, પણ જ્યાં સુધી સાચું સુખ નથી મળતું ત્યાં સુધી પેલું સુખ ઉદે, ભૌતિક સુખ ઉદે. શું છે, જયારે સાચું સુખ મળે ત્યારે પેલા તરફ એની દ્રષ્ટિ પણ ના જાય. પછી જે તો જ્ઞાની પુરુષમાં પરમેનન્ટ સુખ હોય છે ને, એટલે પેલા સુખો તો બિલકુલ મોડા લાગે એને. જલેબી ખાધા પછી ચા પીએ ને એના જેવું લાગ્યા કરે. આ તો આપણી પાસે પેલું સુખ નથી એટલે પેલું સુખ આપણને ગમે છે. અને દાદાએ પાછું કહ્યું કે એ સુખ પાછા રીપેમેન્ટ વાળા છે. કેવા છે? રીપેમેન્ટ વાળા. તમારે રીપેમેન્ટ કરવું પડશે એનું, એ સુખ લીધું એનું. અને પોતાનું સુખ છે રીપેમેન્ટ વાળું નથી, કારણ કે તમે જેમાં સુખ છે એમાંથી સુખ લો છો. પેલામાં સુખ નથી એમાંથી તમે સુખ લો છો. એટલે કે જેટલી બિલીફ રાઈટ થતી જાય એટલું એટલું સુખ તમને પોતાનું અનુભવમાં આવતું જાય. મોહ ખલાસ થતો જાય અને પોતાનું સુખ અનુભવમાં આવે. બેનું બાયફર્કેશન થાય કે આ કઈથી સુખ આવે છે, આમાંથી આવે છે કે આમાંથી આવે છે, એ કઈ ખબર ના પડે આપણને. એટલે કે માન્યતાઓ જેટલી જેટલી રોંગ બિલીફ નીકળતી જાય એટલી પોતાનું સુખ વર્તાયા કરે, મોહ ઘટતો ખલાસ થતો જાય. પરંતુ આપણે જ્ઞાન પછી જે મોહ રહે છે ને, ચારિત્ર મોહ રહે છે, મૂળ મોહ જતો રહે છે આપણો. જ્ઞાન પછી બે મોહના ભાગ પડે છે, દર્શન મોહ અને ચારિત્ર મોહ. તો કે દર્શન મોહ આપણો ખલાસ થઈ જાય છે. તો કે દર્શન મોહ શું હતો આપણો, કે હું ખરે ભાઈ છું એ મોટા મોટો દર્શન મોહ હતો, પણ હવે હું શુદ્ધાત્મા છું એવું આપણને ભાન થયું એટલે દર્શન મોહ આખો ઉડી ગયો. પણ હવે જે મોહ રહ્યો એ બધો ચારિત્ર મોહ કહેવામાં આવે છે. ચારિત્ર મોહ આપણને નુકસાન કરતો નથી, પણ તમારું જે સુખ ઉત્પન્ન થવું છે એ સુખ ઉત્પન્ન ના થવા દે ચારિત્ર મોહ. આપણે સારા સારા કપડા પહેરીએ, ફર્સ્ટ ક્લાસ દાઢી વધારીએ, આ કરીએ, બધું ચારિત્ર મોહ છે.
પણ તમને તમારું સુખ ઉત્પન્ન ના થાય, કારણ કે તમે એ ચારિત્ર મોહમાં ગયા કહેવાય. એટલે જેટલું જેટલું પોતાને જોતા જઈએ એટલો ચારિત્ર મોહ પાછો ખલાસ થતો જાય, કે આ ફાઇલ નંબર એકને આ ઊભું થયું, આ ફાઇલ નંબર એક આ કરી રહ્યા છે. અને ફાઇલ નંબર એકને પાછું વ્યવસ્થિત શક્તિ કરાવડાવે. કોણ કરાવડાવે? ફાઇલ નંબર એકને પણ વ્યવસ્થિત શક્તિ કરાવડાવે. એટલું રહેતો એ ચારિત્ર મોહ ખલાસ થતો જાય. આખો વ્યવસ્થિત શક્તિને કરતા તરીકે મૂકો એટલે ચારિત્ર મોહ તમારો ખલાસ થતો જાય. બીજાની અંદર શુદ્ધાત્માનું દર્શન કરો તો તમારો ચારિત્ર મોહ ખલાસ થતો જાય. એટલે દાદાએ પાંચ આજ્ઞા એવી આપી છે ને કે આપણો ચારિત્ર મોહ ખલાસ થતો જશે આખો. ચાલક જોખમ વાળો કયો હતો? તો કે દર્શન મોહ આપણો જોખમ વાળો હતો, જેનાથી નવો સંસાર ઉભો થતો હતો. શું થાય? નવો સંસાર આખો ઉભો થતો હતો. ચારિત્ર મોહથી નવો સંસાર ઉભો થતો નથી, પણ તમારે એને પૂરો કરવો પડે. શું કરવું પડે? પૂરો કરવો પડે. ખ્યાલ આવ્યો ખરે સાહેબ? ઓછો કરવા માટે એને જોવાનું જ તમારે, જે નીકળી રહ્યું એને જોવાનું. શું કરવાનું? હું શુદ્ધાત્મા અને આ ફાઇલ નંબર એક નું આ વસ્તુ છે બધી. એટલે કે ફાઇલ નંબર એક ને જો જેટલું તમે જોતા જાઓ એટલો તમારો એ મોહ ખલાસ થતો જાય. નહીં નહીં, તો એ તો એ દર વખત એવું વિચાર કરે છે કે ભાઈ આ એટલો કરી દઉં પછી નહીં કરવાનું આપણે. આ તો છો ને, કરી લે. આ એટલો કરી દઉં પછી નહીં કરવાનું. એને કરી લેવા દો. નવીન આનંદજી, નવીન આનંદજી, એનો એન્ડ જ આવતો નથી. એનો એન્ડ જ આવતો નથી. ના, એનો એન્ડ જ આવતો નથી. એનો એન્ડ આવી જ રહ્યો છે. દાદા કહેતા ને આગળ બીડી જોડ્યા કરતા હતા, એ રીતે જોડ્યા કરે છે અને પીધે રાખે છે. દાદા કે આપણા ધ્યાનમાં આવે ને એટલે જતો જ જાય. આપણા ધ્યાનમાં આવવું જોઈએ. જ્યાં સુધી ધ્યાનમાં ના આવે ત્યાં સુધી ના જાય. ક્યારે આવે એનો એન્ડ જ આવી રહ્યો છે. એન્ડ તરફ જ જઈ રહ્યું છે. કારણ કે દાદા એ બધા પાવરો કાઢી નાખ્યા છે. શું કરે છે દાદા એ બધા પાવરો કાઢી નાખ્યા છે, પણ આ જે પહેલાનું છે ને બધું નીકળ્યા કરે તો નીકળી જાવ. તો નીકળી ગયા પછી કશું નહીં આવે. માણસ લાકડામાં જાય, મરી જાય ત્યારે જાય છે. ના, તમારો જે તમારો સેવડ સુધી તક તો એનો ચાલતો જ હોય. એટલો કરી દઉં, એટલો કરી દઉં, આ કરી દઉં, આ કરી દઉં, આ કરી દઉં. એટલે દાદા કે છે ને ચાલુ જ હોય એનો. એટલે દાદા એ કહ્યું કે જેટલું નીકળે એટલું જુઓ અને બીજી બધી વાત ના કરો. કે શું કહે છે? અત્યારે જેટલું આપણું નીકળી રહ્યું છે, જેટલો મોહ નીકળી રહ્યો છે એટલાને તમે જુઓ ને, પછી બીજી આગળની વાત પછી કહે છે. શું કહે છે? અત્યારે આપણે પેલી પેલી વાત લઈને ફરીશું તો આપણે જોવાનું રહી જશે. શું થશે? એટલે કે જે વસ્તુ અત્યારે નીકળી રહી છે એને જોયા કરો. એનો એન્ડ આવવાનો જ છે. આ એન્ડ વાળું જ છે. બહાર આ બધી વસ્તુઓ બહારની એન્ડ વાળી જ છે. કોઈ કાયમની નથી. કાયમનું હોય ને તો કોઈ મોક્ષ જ ના જાય. સુરેશભાઈ, કાયમનું હોય તો કોઈ મોક્ષ જ ના જાય. આ બધું જઈ જ રહ્યું છે. બહારની વસ્તુ એટલે પૂરી થતી જ વસ્તુ કહેવાય બધી. એનો એન્ડ તો આવવાનો જ છે ગમે ત્યારે. શું છે? જેટલો ભરેલો એ નીકળે. એટલે જેટલો ભરેલો છે એમાં તમે સરકાર ગમે ત્યારે નહીં, તમે જેટલો ભરેલો છે એ નીકળે અને સરખા રહેતા જાઓ એટલે ખલાસ થતો જ જાય. ગમે ત્યારે નહીં, આપણી તૈયારી કેવી છે એ પ્રમાણે ખલાસ થાય. નહીં નહીં, એવું કોઈ પીરિયડ નથી કે ભાઈ બે વર્ષ પછી ભાઈ એ બધું થઈ જશે, એકદમ ઝીરો થઈ જશે. ઝીરો થઈ રહ્યો છે એ આપણે નહીં જોવાનું. અત્યારે આપણે વર્તમાનમાં ઝીરો આવતો નથી ને. વર્તમાનમાં 80 વર્ષ થઈ ગયા, 90 વર્ષ થઈ જાય તો પણ ચાલુ જ હોય. એ વર્ષ નહીં ગણવાના. આપણે તો અત્યારે જે નીકળી રહ્યું છે એને જુઓ ને, બહુ થઈ ગયું. એટલું આગળનું બહુ નહીં વિચારવાનું. દાદા જે વર્તમાનમાં રહેવાનું કહેતા હતા ને, આ વર્તમાન કહેવાય. અત્યારે જે નીકળે એમાં સરખું રહો કહેતા. બસ આગળ પાછળની વાત જ નહીં કરવાની હવે. જે અત્યારે આપણે સરકારોને બસ બહુ થઈ ગયું.
આપણે જે રીતે નોકરી કરતા હતા નોકરીમાં સરખાનો ભાઈ હું ભવિષ્યમાં નોકરી આવશે તો હું આમ કરીશ તેમ કરીશ હજુ તો કયેલું દૂર છે તો અત્યારે આપણે વર્તમાનમાં સરખારો ને એટલે ભગવાન વર્તમાનમાં રહેતા હતા શું છે અત્યારે જે બની રહ્યું એમાં સરખારો એની વેરેજ પૂરું થાય નારાયણજી નારાયણજી દાદાજી કહું છે કે પાગનામાં રહેશો તો એક બે ભવમાં તો બધું બધું ખલાસ થઈ જવું જોઈએ ને હા હા આપણે તો શું છે કે આ બધું આવે એમાં આજ્ઞા મારો ને બહુ થઈ ગયું આજ્ઞા મારો એટલે તમે આગળ મોક્ષ જ થઈ રહ્યો છે તમારો શું છે એને છૂટકો જ નથી ગયે નહીં નહીં બે ત્રણ વર્ડ છે ને કે મોહ છે પછી માયા નડે પછી મમતા નડે આ ત્રણ ચાર વર્ડ એવા છે ને એ બધું ગયું એક તો ચોંટેલો જ હોય ના એ જ્ઞાન લીધું એટલે ગયું આ તો બધું શું છે ભરેલું નીકળે છે મૂળ તો જતું રહ્યું બધું મૂડિયું કાઢી નાખ્યું દાદાએ તમારે હવે માયા કરવી હશે તોય નહીં થાય મમતા કરવી હશે તોય નહીં થાય આ તો જૂની ભરેલી છે ને નીકળે છે એટલે આપણને તકલીફ થાય છે શું થાય છે મૂળ તો ગઈ હવે માયા એ અહંકારના કારણે ભરેલી છે કે શું છે નહીં પહેલા આપણે એમાં એમાં તન્માય આકાર થયા છે એટલે ભરેલી છે પહેલા અમે આપણે ઇન્વોલ્વ થયેલા હતા એ વસ્તુમાં હવે ઇન્વોલ્વ થયા એટલે ભોગવવી તો પડે જ ને આપણે કોઈની કોઈની વાતમાં આપણે ઇન્વોલ્વ થયા એટલે એની આપણે આપણે રહેવું પડે કે ના રહેવું પડે ઇન્વોલ્વ ના થયા તો કોઈ તમને કશું ના કરે એટલે આ બધું પહેલા ઇન્વોલ્વ થયેલા છે તન્માય આકાર થયેલા છે એનો અત્યારે ભોગવટો છે નવું તો કશું બનતું જ નથી દાદા કે અમારે જ્ઞાન પછી નવું કશું બનતું જ નથી ખ્યાલ આવ્યો તમને બરાબર જય સચ્ચિદાન કંચનભાઈ પણ જ્યાં સુધી આદર્શ વ્યવહાર ના થાય ત્યાં સુધી જોવાથી કેવી રીતે ખલાસ થાય અને એની સાથે પ્રતિક્રમણ નું બી શસ્ત્ર આપ્યું છે કે આ વ્યવહાર બરાબર થયો નથી તો ત્યાં ભૂલ સુધારવી પડશે અને ભૂલ સુધારે ફાઇલ નંબર 1 સુધારે પછી જે વ્યવહાર ખતમ થાય ને એટલે એટલું જોવાથી કેવી રીતે ખતમ થાય દાદા શું કે છે કે આ ક્યારે તમારે પ્રતિક્રમણ કરવું પડે તો કે તમને અંદર શંકા પડે તો કે આ મારાથી થયું તો પ્રતિક્રમણ કરવાનું કંચન ભય થી થાય છે કોનાથી અને કંચન ભય ને પણ વ્યવસ્થિત શક્તિ કરાવડાવે છે એમને સ્વતંત્ર શક્તિ નથી કરવાની બરાબર છે પણ કંચન મેલો વ્યવહાર બરાબર ના હોય તો એનું પ્રતિક્રમણ નહીં માંગતું આ બરોબર છે એ વ્યવહાર બરોબર ના થાય તો કંચન ભાઈ પાસે કરાવવાનું આપણે નહીં કરવાનું હા એટલે બરાબર છે એટલે પણ કંચન ભાઈ ને કહેવાનું કે તમારો વ્યવહાર બરોબર નથી પ્રતિક્રમણ કરો આપણે તો કંચનભાઈ પ્રતિક્રમણ કરે છે કે નહીં એ જોવાનું શું કરવાનું આપણે કોઈ વસ્તુ ના કરતા નહીં કરતા નહીં આપણે જોવા વાળા હા આપણે દોસ્તાન પદ્મ રહી અને જે બની રહ્યું છે એને જોવાનું અને જ્યાં યોગ્ય છે ત્યાં પ્રતિક્રમણ કરાવવાનું પણ એટલે આ એક પ્રોસેસ છે ને હા એ પ્રોસેસ છે એટલે જેની પાસે જેનાથી ભૂલ થાય છે એની પાસે કરાવવાનું બસ એટલું ધ્યાન રાખવાનું આપણે નહીં કરવાનું કંચનભાઈ પાસે કરાવવાનું કંચનભાઈએ ભૂલ કરી એટલે કંચનભાઈ પ્રતિક્રમણ કરાવવાની આપણી ફરજ છે ને એ વખતે એને પ્રજ્ઞાશક્તિ ચેતવશે શું કરશે પ્રજ્ઞાશક્તિ કે કંચનભાઈ આ વ્યવહાર નથી બરોબર થયો સુધાર લો એને પ્રજ્ઞાશક્તિ તમને કહેશે ખરી અંદરથી એટલે આપણે પ્રજ્ઞાશક્તિ કહે ને આપણે કંચનભાઈ પાસે કરાવી લેવાનું ને આપણે મુક્ત રહેવાનું શું કરવાનું આપણે આપણી મુક્તતામાં રહેવાનું હા એટલે આ બે ડિમાર્કેશન તો વચ્ચે રહેવું જ જોઈએ કે આ કરનાર એ કંચનભાઈ પ્રતિક્રમણ કરનાર કંચનભાઈ ને હું શુદ્ધ આત્મા છું બસ એટલું રહેવું જોઈએ આપણને હા જય સચ્ચિદાન મુકેશભાઈ તમારો ક્વેશ્ચન હતો મુકેશભાઈ
ક્વેશ્ચન મારે હતો પણ કંચનભાઈએ થોડું એમાં પૂછી લીધું. મારો આ જ પ્રશ્ન હતો કે જ્યારે કૃષ્ણાબેને કહ્યું કે આપણે વ્યવહારને શુદ્ધ કેવી રીતે કરવાનો, તો એના જ્ઞાતા દ્રષ્ટા અથવા એને જો જેમ જેમ જોતા જાઓ એમ એમ શુદ્ધ થતો જાય. અને જે પેલું સૂત્ર દીપક આનંદ જે મૂક્યું એમાં એવું હતું કે 100% જરા પણ અંદર ભૂલ ના હોવી જોઈએ, એટલો ચોખ્ખો વ્યવહાર થાય ત્યારે મોક્ષ થાય. એટલે સ્ટાર્ટિંગ ફ્રોમ જોવા જાણવાનું કે કેટલા બધા રાગ ને દ્વેષ હજી છે, ત્યાંથી શુદ્ધ થાય 100%, એટલે એ આખી જર્ની છે. એટલે એમાં બે ત્રણ ભાવની વાત છે, કારણ કે આ ભાવમાં થશે કે નહીં ખબર નથી, પણ એટલો બધો વ્યવહાર શુદ્ધ થવો જોઈએ ત્યારે મહાવિદ્ય ક્ષેત્રમાં જવાય. એટલે આપણે અત્યારે જર્ની શું ચાલી રહી છે અને જોવાની વર્તમાનમાં, વર્તમાનમાં આપણાથી સરખું રહેવાય છે કે નહીં એ જોવાનું બસ. એટલે બધું રિપેરિંગ થતું જ જાય બધું. એ તો વર્તમાનમાં જ્ઞાનીઓ શું કેવો રહે, વર્તમાનમાં રહે કે અત્યારે જે મારી સામે વ્યવહાર આવે છે એને આપણે નાટક રૂપે ભજવીએ છીએ ને, આપણે પોતે અકર્તા ભાવે રહીએ છીએ કે નહીં એટલું જોવાનું બસ. એટલે એ બધું પ્યોર થતું જાય. શું થતું જાય? પ્યોર થતું જાય, ચોખ્ખું થતું જાય. હા એટલે આપ બધા આપતા પુત્રો અને જે જે દાદાજીના નજીકમાં આવ્યા છે કે લોકો દાદાજીનો વ્યવહાર જોયો છે ને, એમને 100% શુદ્ધ વ્યવહાર દાદાજીનો જોયો છે. અમે તો હજી સુધી કોઈનો એવો જોયો નથી, કારણ કે અમને હજી રાગ દ્વેષ થાય છે કોઈના કોઈ વ્યક્તિ માટે. તો એનો અર્થ કે હજી એવા અમને કોઈ મળ્યા નથી, એનો અર્થ કે આ બધા ફરીથી પાછા જવાના છે. આમાં શું છે, દાદા શું કે છે કે હવે જ્ઞાન લીધા પછી આપણને રાગ દ્વેષ ના હોય. શું ના હોય? રાગ દ્વેષ ના હોય. ગમો અણગમો હોય. શું હોય? ગમો અણગમો. ગમો અણગમો ને રાગ દ્વેષ નથી કહેવાતો. રાગ દ્વેષ તો બીજ રૂપે હોય. શું હોય? બીજ રૂપે. હવે બીજ રૂપે નહીં, આપણે બધા બીજ શેકી નાખ્યા દાદા એ જે પેલી ગિલોળી ને પૂછડી કપાઈ જાય, હલતી હોય ને તો આપણને હલતી દેખાય છે, પણ ખરેખર એમાં જોર નથી. હવે થોડી વાર પછી પણ તમે સરખી તરફ જવાની કોશિશ કરશો, જોજો તમને એવું થશે ને તો આપણે તમને થઈ જશે કે આવું ના થવું જોઈએ, આવું ના હોવું જોઈએ. આપણે આવું શા માટે કરવું જોઈએ? કેમ એવું થાય છે? તો કે અંદર તમારી અંદર મોક્ષે જવું છે એવું નક્કી થઈ ગયું છે, એટલા માટે. એટલે રાગદ્વેષ નથી દાદા, કે તમારી અંદર હવે ક્રોધ માન માયા લોભ ગયા કે છે. ક્રોધ માન માયા લોભ બીજ રૂપે કહેવાયા, હવે બીજ નથી એ. બીજ હોય તો નુકસાન કરતા થાય. એટલે એ તો થાય છે, હવે તો કશું પણ થઈ જાય પછી તરત ખબર પડે છે પછીથી. અને એનું પ્રતિક્રમણ ને જેમ કંચનભાઈ વાત કરી એ પ્રોસેસ ચાલુ છે. પણ મને એવું જ હતું કે આ તો વ્યવહાર 100% શુદ્ધ તો હજી કોઈનો દેખાતો નથી. એટલે મારો તમે આ જેટલું જુઓ ને એટલો જ વ્યવહાર શુદ્ધ થઈ ગયો. એને શુદ્ધ થવું જ પડે. એ શું કે છે વ્યવહાર, કે તમારે મને જોવાનો બસ, તો હું શુદ્ધ થઈશ, નિકળ નહીં થવું. શું કે છે? મારી આટલી જ ખાલો, મારો આટલો જ ક્લેમ છે ખાલી, કે તમે મને જુઓ બસ, બીજું કશું નહીં. તો આપણે ચિત્તની શુદ્ધિની વાત થાય છે અને વ્યવહારની શુદ્ધિ એ બધું એક સરખું જ થયું? ચિત્તની શુદ્ધિમાં પણ આપણે એવી રીતે જ વાત થઈ છે કે એને જોયા કરો તો ચિત્તની શુદ્ધિ થાય. એટલે જે હમણાં નિમેશ આનંદજીનો સત્સંગ સાંભળતા હતા એમાં પણ એમને એવું જ કહ્યું કે તમે ત્રિમંત એટલે પ્રાર્થના કરતા હોય, સત્સાધનો કરતા હોય અને કેટલી બી વાર તમારું ચિત્ત બીજે જાય છે, જો તમે એને જોયું તો એટલું ચિત્ત ખરી પડ્યું એટલે શુદ્ધ થયું. એને જેટલું જોવો, એટલે કોઈ પણ વ્યવહારમાં કસી પણ રીતના તમે જો જોયા જોયા જો નાતા જસતા રહ્યા તો એ બધું શુદ્ધ થતું જાય છે. બસ વ્યવહારને ફક્ત જોવાનો છે જે નીકળી રહ્યો છે અને બસ, આપણું બીજું કોઈ કાર્ય નથી. આપણી હવે આ એક જ ક્રિયા રહી, જેને ક્રિયા કહેવાતી, પણ આ એક જ વસ્તુ આપણી પાસે રહી કે હવે તમારે જોવાનું છે આ વસ્તુને બસ. હા જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. નવીનારાયણજી, નીતાબેને વાત કરી કે આપણે દાદાને જોયા નથી કે દાદા સાથે રહ્યા નથી, પણ આપણે આ બધી વાતો આપણી બધી સત્સંગો સાંભળ્યા અને પાંચ આજ્ઞામાં રહે તો પછી એ દાદા લાઈવ જ કહેવાય ને?
દાદાની જ્યાં વાત નીકળે છે, દાદાની જ્યાં આજ્ઞા છે, એ બધા દાદા હાજર જ છે. દાદા કે છે ને કે આજ્ઞા હાજર, ત્યાં અમે હાજર જ છે, અમે કઈ જઈએ જ નહીં. અમે તો મહાત્માઓની વચ્ચે છે, અમે કઈ જઈએ એવા છે જ નહીં કે છે. તમને મુક્ષે લીધા વગર અમે જવાના જ નથી કે છે. તમને મુક્ષે પહોંચાડીશું, પછી જ અમે બાજુ પર કરીશું કે છે. એટલે દાદાને જોયા નથી એનો અર્થ એમ નહીં કે એ રીતના, પણ એ રીતના કે જે તમે દાદાજીનો 100% શુદ્ધ વ્યવહાર જોયો. કારણ કે ઘણા બધા પ્રસંગો કેશવાનંદજી ને બધા કહે છે, એમાં કહે છે કે અમે દાદાજીનો એટલો બધો ચોખ્ખો વ્યવહાર જોયો છે. એ વાતો સાંભળીને અમે, એટલે એવા અત્યારે કોઈ એવા વ્યક્તિને હજી જોયા નથી કે જેટલો બધો શુદ્ધ વ્યવહાર હોય કે ખબર પડે કે આ 100% શુદ્ધ વ્યવહાર છે. પણ એવો થોડો ઘણો તો શુદ્ધ જોવા મળે ને આપણને આપતા પુત્રોના માધ્યમ દ્વારા. કેટલા મહાત્માઓ પણ એવા હશે, એના માધ્યમ દ્વારા પણ આપણને જોવા મળે ને, ના કે જ મળે. અને એ જોઈએ, એ દાદા રૂપ જ છે બધું. શું છે જેટલું તમને આપણને થાય છે, આપણે ઇન્ટરેક્શનમાં જયારે આપણે જયારે સર થઈ જાય, બરા અંદર આનંદ આવે છે કે ઓ દાદા, એ દાદા છે. દાદા એવી રીતે રેક કરે ત્યારે આપણે રેક કરજો, ઓ દાદા દાદા. So that is બરાબર નવીન આજે. તમને આ થાય છે કે મારો વ્યવહાર બરોબર નથી, આમ નથી, શુદ્ધ નથી, એ બધું દાદા જ છે. એ શુદ્ધ જ થઈ રહ્યો, તમને ખબર પડી એટલે શુદ્ધ થાય છે. શું છે નીતાબેન, આપણને જે ખબર પડે છે ને એ બધું શુદ્ધ જ થાય છે. ખબર પડવી જોઈએ વ્યવહાર કે તમે એ વખત ઊંઘતા નથી જાગો છો ને, બહુ થઈ ગયું. શું કે છે? હા, અને જ્યાં જ્યાં જાગતા રહ્યા ને બધું દાદા જ કહેવાય, એ દાદા રૂપી વ્યવહાર જ જોયો કહેવાય તમે આખું. હા, બરાબર નીતાબેન. હા, જય સચિદાનંદ. ઓકે, જય સચિદાનંદ. દીપકાંતજી, હવે ઓલમોસ્ટ ટાઈમ થઈ ગયો છે, 4 મિનિટ બાકી છે અને કશનો પ્રશ્ન નથી. ઉભાર આવી ગયો કંચનભાઈ નો છે. નવીનાજી, આપણે વાત થઈ કે આપણે રાગદ્વેષ ની જે વાત કરી કે હવે રાગદ્વેષ રહ્યા નહીં, હવે જે બધા રાગદ્વેષ જે દેખાય છે તો બધા ડિસ્ચાર્જ છે. તો આપણે આ જે 9 કલમમાં અભાવ તિરસ્કાર ની 4th કલમ જે બોલીએ છીએ, એ અભાવ તિરસ્કાર શામાં આવે? અભાવ તિરસ્કાર કેમ રહે છે? જો તો કે આપણે જે જગ્યાએ જે વસ્તુ જોવી જોવાની છે નથી જોતા એટલે રહ્યા કરે. પણ એ કોને રહે અભાવ તિરસ્કાર? ફાઇલ નંબર 1 ને. એટલે આગળ દાદાએ કહેલું છે કે આ બધા જે પીડાકારક ભાવો, અભાવ તિરસ્કારના અભાવ ભાવો, તિરસ્કાર ભાવો, એ બધા જ્યારે ભગવાને પાર કર્યા ને ત્યારે વિતરાગ પ્લેટફોર્મ આવ્યું. શું કહ્યું? ભગવાન મહાવીર સ્વામીનું વિતરાગ પ્લેટફોર્મ આવ્યું ત્યારે આ બધા ભાવો જેવો જવા જોઈએ વચ્ચેથી. પણ આપણે શું છે તો કે આપણને અભાવ થાય છે કોઈના પ્રત્યે, અથવા તો તિરસ્કાર થાય છે, તો એ ફાઇલ નંબર 1 નો જ ભાગ કહીને એને એ રાખવાનું છે. આપણે ફાઇલ નંબર 1 નો ભાગ, ફાઇલ નંબર 1 નો ભાગ કયો? એટલે એ અભાવ તમારો ત્યાં પૂરો થઈ ગયો કહેવાય. એટલો જેના પ્રત્યે થાય, જેના પ્રત્યે અગમોમાં જાય ને, અગમો થયો એ જ કહું છું ને, ગમોણ ગમોમાં જાય, ગમાણ ગમામાં, ગમાણ ગમામાં. રાગદ્વેષ તો શબ્દ જ નથી. હવે રાગદ્વેષ એટલે બીજ કહેવાય. બીજ બીજ તો આપણે કોઈ પડતું જ નથી. એટલે હવે આ જે પહેલાની બધી આપણી એની માન્યતાઓ પડી છે ને બીજા માટેની, બીજા માટેની બીજી માન્યતાઓ પડેલી હોય કે આવું છે, આવું છે, આવું છે, એટલે એ રૂપે આપણને દેખાયા કરે છે. શું થાય છે? જે તમારી જો નલીની બેન હોય ને, તમને થાય કે આના પછી આવું કરશે, આના પછી આવું કરશે, તમને ના ગમે, બધું થાય ને. પણ એ બધા હિસાબો ચૂકવાઈ રહ્યા છે. શું થાય છે? ને ચૂકવાતા હિસાબોમાં તમે જેટલા આપણે સરખા રહીશું એને જોઈશું, એટલે બધા હિસાબો ત્યાં પૂરા થશે. બધું ખલાસ થઈ જવાનું. આ બધું ખલાસ થવા માટે જ આવે છે, તમને સાવધાન કરવા માટે આવે છે, તમને ચેતવવા માટે આવે છે કે હવે તમે સરખા થતા જાઓ. શું કહે છે? એટલે આપણી બધા બધું લાભકારક છે, આપણે નુકસાનકારક નથી કોઈ વસ્તુ.
બધું રિપેરિંગ કરવા માટે આવે. શું થાય? રિપેરિંગ કરવા માટે આવે છે કે સુધારી લો તમે અને સુધારી લો. પણ આપણે આપણા સ્વભાવ મરીને એને જોવાનું, આપણો સ્વભાવ નહીં છોડવાનો, આપણે આપણી પોતાની સીટ નહીં છોડવાની, શુદ્ધાત્માની સીટ. જે બને એ આ કંચનભાઈનો જ ભાગ, મારો નહીં. આપણે આપણે શું કરીએ તે કે કરતા ભાવ જેને હોય ને રિપેરિંગ કરવા જાય, શું કરે? અકર્તા ભાવ રિપેર કરવા ના જાય અને જુએ શું કરે? જે રીતે મજૂરો કામ કરતા ના હોય તો કે શેઠ ઉભો થઈને કામ કરવા ના જાય, જુએ ને અને કે બીજું શું કરે? એટલે આપણે રહેવાનું છે, આપણે રહેવાનું છે અને પછી રિપેરિંગ ના કરતો હોય, પ્રતિક્રમણ ના કરતા આપણે કહેવાનું, ભાઈ કરને કીએ, તારા ફાયદા માટે છે, તારે છૂટવા માટે છે, તારે મુક્ત થવા માટે છે. એ બધી દ્રષ્ટિ આપણે આપવાની. એને આખી પ્રોસેસ ઇન શોર્ટ, આખી પ્રોસેસ માં આપણે અતસ્થ રહ્યા અને ફાઇલ નંબર 1 એને જે રિપેરિંગ કરવાનું છે એની પાસે કરાવવાનું છે. બરાબર છે. જય સચિદાન. નયનાનંદજી, તમે નવું લાયસન્સ ખોલ્યું, ફાઇલ નંબર 1 ને રિપેર શોપ માં જવાનું છે. ઓકે, બહુ સરસ. ટાઈમ થઈ ગયો છે હવે આપણે નવીન આનંદ, એટલે આપણે એક્સપિરિયન્સ સાંભળીએ, પછી તમારું સાંભળીશું. દીપક આનંદજી, યસ, આઈ એમ ટ્રાઇંગ ટુ લુક હિયર. ઓ, હી વોઝ હિયર. હી વોઝ હિયર. ઓ, ઓકે, ઇટ્સ કમિંગ. ઓનલાઈન આવે છે. જય સચિદાન ગોપાલભાઈ. સંભળાય છે? જય સચિદાન. જય સચિદાન. સંભળાય છે? હા, સંભળાય છે. કદાચ છે ને તમારે તમારો વિડિયો ઓફ કરવો પડશે એવું લાગે છે. બોલો, અનમ્યુટ કરજો. જય સચિદાન. ૨૦૦૧માં સર્વપ્રથમ મને યોગ પ્રાપ્ત થયો હતો કીર્તન ભક્તિ અને જ્ઞાન વિધિ નો, પણ એ વખતે મારી શ્રદ્ધા નથી બેઠી દાદામાં. પછી મારે કામ વર્ષ મારે 2004માં 2001-2004 દરમિયાન મારે બહાર જવાનું થયું તારજા. અહીં આગળ જઈને મને થોડુંક એકાંત અને એનો અનુભવ થયો કે આ કઈ એવો એરિયા વેચવામાં આવ્યો છે કે શું, કે ભારત ભગવાનનો એરિયા છે અને અરબ એરિયા એ મુસ્લિમનો એરિયા છે, આગળ યુરોપ એ ક્રિશ્ચિયનનો એરિયા છે. એવું મને અંદર મનોમંથનમાં પછી એવું ફિલિંગ થયું કે આ કઈક ડાઉટ છે આના પર, કે ભગવાનનો કોઈ એરિયા બાંધેલો ના હોય. હેલો, બોલો. હા હા, એટલે ત્યારે મને એવું ફિલિંગ થયું અને મનોમંથન થવા લાગ્યું. પછી 2005માં હું જયારે રિટર્ન આવ્યો ત્યારે મને ફરી દાદાની જ્ઞાન વિધિનો લાભ મળ્યો અને મને એની જ્ઞાનની સમજણ થઈ. ત્યારે એકદમ પરફેક્ટ ફિટ થયું કે
કે આ કોઈ એ નથી, આ વ્યવસ્થિત શક્તિનો સંજોગ છે. વ્યવસ્થિત શક્તિ આપણી જોડે બધું સંયોગો ભેગો કરાવે છે અને આપણે એના નિમિત્ત સ્વરૂપે આપણે એ કાર્યને પૂરું પાડીએ છીએ. એટલે ત્યાંથી અને દાદાનું એક બી એક સેન્ટન્સ એ ફિટ થયું કે ધીસ વર્લ્ડ ઇઝ ઓનલી સાયન્ટિફિક સર્કમસ્ટેન્શિયલ એવિડન્સ. એટલે કુદરતી સંજોગો ભેગા કરાઈને આપણી જોડે આપણું કાર્ય પૂરું કરવાનું છે આપણે નિમિત્ત સ્વરૂપે. અને એ અનુભવમાં અને પાંચ આજ્ઞામાં રોજ અને એની નવ કલમો, એ નવ કલમો તો એવી છે કે જે દાદાની એકદમ પરફેક્ટ ફિટ છે. અને એ આજ બરોજના રોજના હિસાબમાં રોજના ઓફિસના ડીલિંગમાં એ ઘણી ફાયદા સ્વરૂપ થાય છે કે બોસ જોડે જયારે ડીલિંગ કરતા હોય ત્યારે સર્વપ્રથમ એનામાં જ હું શુદ્ધાત્મા જોઈને એટલે મારે જે પછી જે હિસાબ આવે છે એનો સંભાવે નિકાલ એની મહેરજ થાય છે. અને નીચેના અંડર સ્ટાફ જોડે પણ ડીલિંગમાં એ મને ઘણા ફાયદા સ્વરૂપ થાય છે. ઘરની ફાઇલોમાં તો ચોક્કસપણે થાય છે કે સવારમાં અને સાંજે પણ જયારે એમની જોડે ભેગા થઈએ ત્યારે એનામાં જોઈને હિસાબ સંભવે નિકાલ અને જે કઈ બી પ્રતિકમ થઈ ગયું અને એનું પ્રતિગમન એટ અ મોમેન્ટ ના થાય તો રાત્રે સૂતા પહેલા આ ઘણા અનુભવો એવા થઈ રહ્યા છે. અને એક ઓનગોઈંગ પ્રોસેસ છે એટલે જે એનો સ્વાદ આવે છે રોજને રોજ કે સવારે બસની રાહ જોતા હોય પોઈન્ટ ઉપર નોકરી જતા પહેલા ત્યારે આજુબાજુના જોઈને શુદ્ધાત્મા જોઈએ બસમાં બેઠા અને ચરણ વિધિ અને અંદર ચાલુ થઈ જાય કે આજે જે કઈ ફાઇલો ભેગી થવાની જ છે, ખબર જ છે કે આજે કંપનીમાં જઈને આ ફાઇલો ભેગી જ થવાની છે. તેનો એ વખતથી શુદ્ધાત્માના દર્શન અને એમની એમની સાથે આવતા પહેલા જ એમનું જે ડીલિંગ કરવાનું છે એટલે એ હિસાબ કે આ હિસાબ આવવાનો છે તો આપણે હિસાબનો સંભવિત નિકાલ એની મેરે એ વખતે જ પછી થવા લાગે. દાદાનું જે જ્ઞાન છે અને દાદાના જ્ઞાનના પ્રોસેસમાં રહેવાનો ઘણો જ અનુભવ અને એનો આનંદ રોજને રોજ વધતો જાય છે. હેલો, બોલો બોલો. એટલે આ જે હિસાબ છે અને દાદા એકદમ સરસ કીધું છે કે હું વિજ્ઞાન સ્વરૂપ છું. એટલે આ જે વિજ્ઞાન સ્વરૂપ છે જે અંદરથી જ્ઞાની અને સાયન્સ, કેમ કે આ સાયન્સ જ છે ઓનલી, એ પણ એક ફિટ થતું જાય છે. હેલો, બોલો બોલો ગોપાલભાઈ. હા, આજે જે અનુભવ થઈ રહ્યા છે ખરેખર સરસ છે. કશું કેવું છે બધાને? વિચારણા થઈ કે આ બધું એરિયા વાઇઝ કઈ ભગવાને એલોકેશન કે લઈ લીધેલું તો ના હોય, પણ આ પછી પાછા એને જ્ઞાન મળ્યા પછી ખબર પડી કે આ તો બધું વિજ્ઞાન છે અને સાયન્ટિફિક સર્કમસ્ટેન્શિયલ એવિડન્સ છે, સમજાયું એટલે બધા પ્રશ્ન પ્રેક્ટિકલી સોલ્વ થઈ ગયા. આ તો બધું કેવું છે કે જ્યાં જ્યાં જેવી રીતે ઓરિજિનેટ થયેલું ને એવી રીતે આખું બધું સ્પ્રેડ થયેલું, એટલે તમે થોડો એનો ઇતિહાસ પણ જો થોડો વાંચો ને
તો તમને ખબર પડે કેવી રીતે આ બધા એરિયામાં એ જે શરૂ થયેલું ને તો ત્યાં આખી એ મુવમેન્ટ થયેલી છે. ખ્યાલ આવ્યો? એ ધર્મની આખી મુવમેન્ટ થયેલી છે. જે બધા પ્રચારકો હતા ને એ કેવી રીતે આપણે ત્યાં ભારતમાં તીર્થંકર ભગવાનના બધા તીર્થંકર ભગવાન આપણા ત્યાં ભારતમાં જન્મે, એટલે ભારતમાં તીર્થંકર ભગવાનનું જ્ઞાનીઓનું 63 શલાકા પુરુષોનું આખું વર્ચસ્વ નહીં કહેવાય પણ એનો પ્રભાવ, એટલે જ્ઞાનનો પ્રભાવ. પણ એ મૂળ વાત તમને એ થયું અને તમારો જે બહુ સરસ એક એક્સપિરિયન્સ તમે કીધો કે 9 કલમો ખૂબ હેલ્પફુલ છે. બસ સ્ટોપ પર ટાઈમ હોય, બસ આવવાને બાકી હોય તો શુદ્ધાર્થમાં જુઓ, બહુ સારી વાત છે. એ જાગૃતિ છે અને ખરેખર એવી જ રીતે રાખવાનું છે કે આપણને જે આ બધા સમય મળે, ફ્રી સમય કે હવે તમારે નથી તો તેવા વખતે બધામાં શુદ્ધાર્થમાં જોવા. અને બેસ્ટ વસ્તુ એ કીધી કે આજે મને જે મળવાના છે ઓફિસમાં, કે જ્યાં જ્યાં જે બધા મળવાના છે ટિપિકલી, તે બધાને યાદ કરીને શુદ્ધાત્મા જોઈને એમની જોડે સંભાવ નિકાલ કરવાનું નક્કી કરો છો. બહુ સારી, એટલે આને વાત સાચી છે. એટલે આમાં કેવું છે, એટલે પછી હું શું કરતો હતો, તમારે જેમ ઓફિસ જવાનું હોય ને તો ઓફિસમાં જે 15 જણા મળવાના હોય ને એમને નીકળતા જોઈ લઉં, એમની જોડે સમય નિકાલ કરો છે. પછી ત્યાંથી જ પાછા ઘરે આવવાનું, તો ઘરે ખબર છે 4 જણા મળવાના છે ને, એ 4 જણામાં શુદ્ધાત્મા જોઈને એમની જોડે સમય નિકાલ કરવાનો નક્કી કરું. એટલે બારણા પર આવું એટલે પાછું યાદ કરું, બારણું ખોલીને એટલે ખબર નહીં કઈ પણ ધડાકો થઈ શકે છે. પણ આ ગોઠવણીથી આપણી તૈયારી થઈ જતી હતી બહુ સરસ. એટલે આઈ બિલીવ કે તમને આ રીતે હેલ્પફુલ ગોઠવણી કરું છું. દરવાજે આવું અને પાઇપ મૂકું એટલે તરત જ ઘરમાં 4 ફાઇલો ખબર જ છે, 4 ફાઇલો હશે એટલે 4 ફાઇલો ને મને ભાવના ભાવી લઉં છું, પછી એ હિસાબને વ્યવસ્થા રહેતો. વાત સાચી છે અને દાદા એની સમજણ આપતા બહુ સરસ કીધું છે કે આજ્ઞાના નિશ્ચયમાં આજ્ઞાનું પાલન છે. એટલે તમે જે આ ગોઠવણીથી જે નક્કી કરો છો ને એ જ પછી તમને આજ્ઞામાં રાખે છે. અને જો એ આ નક્કી કરેલું હોય ને આજ્ઞા ચૂકાય ને તો અંદર બેલ વાગે અને આપણું સ્વાભાવિક કરેક્શન થાય. એટલે બહુ સરસ છે. અને જે છેલ્લા તમે કીધું કે હું વિજ્ઞાન સ્વરૂપ છું એ ફિટ થતું જાય છે, બહુ સરસ. આ મૂળ તમે એન્જિનિયર? હા, હું મિકેનિકલ એન્જિનિયર. હા, એન્જિનિયર એટલે તો પછી મગજ બધું એનાલિટિકલ હોય, એટલે બહુ સરસ, વેરી ગુડ એનાલિટિકલ. અને ફાઇનલી તો વિજ્ઞાન સ્વરૂપ છું એને જ ફિટ કરવાનું છે અને એ અનુભવમાં આવે, આજ્ઞા ધર્મનો હેતુ આ છે. તો બહુ સરસ, વેરી ગુડ, શોર્ટ એન્ડ સ્વીટ, વેરી ગુડ. જય સચિદાનંદ. ગોપાળભાઈ, નવીનાનંદજી બોલો. જય સચિદાનંદ. મારે બોલો. હા, તમે બોલો. હા, તમે થોડું, તમે પરિચય છે ને ગોપાળભાઈ નો એટલે. દાદા ભગવાને કહેલું કે આ સિંગો બધા આપ્તપુત્રો રહેશે અને સાથે સાથે અમે પણ રહીશું કે છે. તો કે અત્યારે આ કોરોનાને લીધે અહીં રહેવાનો જે સંયોગ આવ્યો છે અને દાદા હાજર છે અહીં આગળ, એવા અનુભવો દિવસ દરમિયાન થયા કરે છે. અને આ નવીન સાહજિક રહે છે કે નહીં, સાહજિક રીતે એને બધું ભેગું થાય છે કે નહીં, એ બધો નવીન આખો દિવસ એનો અનુભવ કરે છે. કોઈ પણ વસ્તુ કહેવાની નહીં, સાહજિક રીતે વસ્તુ ભેગી થાય છે કે નહીં, એટલે આ બધું સહજતા તરફ આખી પ્રકૃતિ જતી હોય ને એવું લાગ્યા કરે. અંદર સહજતા તરફ જતું હોય, બધા અનુભવો થતા હોય, પછી જે વ્યક્તિઓ ભેગી થતી હોય એની અંદર આ શુદ્ધાત્માના દર્શન થાય છે કે નહીં, એ બધી વસ્તુની ખબર પડે છે અત્યારે. એટલે દાદા ખરેખર અહીંયા હાજર છે એનું અને અનુભવ થાય છે. એટલે કે છે કે આ બહુ જબરજસ્ત ક્ષેત્ર દાદા ભગવાન એમની દ્રષ્ટિમાં આવ્યું હશે અને દાદાએ આ નક્કી કર્યું હશે અને આ એકું શું કહેવાય ડેવલપમેન્ટ થવા માટેનું
પોતાનું કામ કાઢી લેવા માટેનું એક મોટા મોટું ક્ષેત્ર છે એના અત્યારે સિંગોદમાં મને અનુભવ થઈ રહ્યા છે. બધા જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. શ્રીમંત બોલાવો ગોપાલભાઈ, પ્લીઝ ફોલો કરજો. કોઈ ઘરમાં હોય તો દે કેન ફોલો ટુગેધર. નમો વિતરા ગાય. વન મિનિટ. નમો અરિહંતાણમ. દીપકભાઈ તમારે બોલો બોલો. દીપકાનંદ. નમો અરિહંતાણમ. નમો સિદ્ધાણમ. નમો સિદ્ધાણમ. નમો આયરિયાણમ. નમો આયરિયાણમ. નમો આયરિયાણમ. નમો વત્સાયાણમ. નમો વત્સાયાણમ. નમો લોયે સવ સાહુણમ. એસો પંચણ મુકારો. એસો પંચણ મુકારો. સવ પાવપણાસણો. સવ પાવપણાસણો. મંગલાણં ચ સવેસિં. મંગલાણં ચ સવેસિં. પડવં હવૈ મંગલમ. પરમં હવૈ મંગલમ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો હે વાસુદેવાય. ઓમ નમઃ શિવાય. ઓમ જય સચ્ચિદાનંદ.